नमस्कार मारा वाला मित्रों, फरी एक बार सक्सेस तो मारा नवा वीडियो अंदर। और मित्रों હું છું દશરથ। તો મિત્રો તમે જે હાલ ટેટસ ડેમોમાં જોયું તેવું ટેટસ હું તમને બનાવતા શીખવાડીશ। અને મિત્રો એ ટેટસ હું તમને કાઇનમાસ્ટર એપ્લિકેશન અંદર બનાવીને શીખવાડીશ। તો મિત્રો વિડીયો પૂરો જોજો અને ધ્યાનથી જોજો। અને આ મિત્રો આ વિડીયો અંદર જે બી મટીરિયલ વપરાય છે તે મટીરિયલ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ। તો મિત્રો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો। અને મિત્રો મને ઇન્સ્ટાગ્રામ હજી સુધી ફોલો ના કર્યો તો ફોલો કરી લેજો, કારણ કે ત્યાં તમને તમારા દરેક પ્રશ્નના જવાબ આપું છું। તો મિત્રો મને ઇન્સ્ટાગ્રામ ઝડપથી ફોલો કરી લેજો। તો મિત્રો ચાલો જોઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર। तो मित्रों अपने काइनमास्टर एप्लिकेशन अंदर आ गया जी। यहाँ क्रिएट न्यू पर ओके करीशू। तो मित्रों यहाँ 16:9 रेशो ले लेशू। यहाँ नेक्स्ट पर ओके कर दीशू। तो यहाँ थी ब्लैक स्क्रीन ले लेशू आपने। यहाँ लेयर पर ओके करीशू। यहाँ मीडिया पर ओके करीशू। और यहाँ थी वरराजानो फोटो है ते लई लेशू। यहाँ थी आ फोटोनी लेंथ नहीं जे विडियो है त्यां सुधी करी लेशू। फोटो ने पकड़ीने आ रीते झूम करीशू। અને અહીંયા નીચે સ્ક્રોલ કરીશું, બ્લેન્ડિંગ ઉપર ઓકે કરશું, અહીંયાથી સ્ક્રીન કરી દઈશું તો કંઈક આવી રીતે થઈ જશે વિડીયો। આ વિડીયોને આપણે ડાઉનલોડ કરી લઈશું। અહીંયાથી બહાર નીકળી જશે, એના ફોટોને ડિલીટ કરી દઈશું। અહીંયા લેયર ઉપર ઓકે કરીશું, મીડિયા ઉપર ઓકે કરીશું, અહીંયાથી જે આ લાડીનો ફોટો છે તે લઈ લઈશું। અહીંયા વિડીયોની લેન્થ સુધી ફોટોની લેન્થને ખેંચી લઈશું। કંઈક આવી રીતે રાખીશું આપણે ફોટોને। અને અહીંયા નીચે સ્ક્રોલ કરીશું અને બ્લેન્ડિંગ ઉપર ઓકે કરીશું, અહીંયા સ્ક્રીન કરી દઈશું। અને આ વિડીયોને બી અહીંયાથી ડાઉનલોડ કરી લઈશું। મિત્રો આ બંને વિડીયો ડાઉનલોડ કર્યા પછી અહીંયાથી ડિલીટ કરી દઈશું મટીરિયલને। અહીંયાથી નીકળી જઈશું બહાર। એ ક્રિએટ ન્યૂ પર ઓકે કરીશું, 16:9 રેશો લઈને નેક્સ્ટ પર ઓકે કરી દઈશું। અને અહીંયાથી આપણે જે પિંક કલરની વિડીયો છે તે લઈ લઈશું। તો વિડીયો લઈ લીધો છે। હવે મિત્રો અહીંયાથી લેયર ઉપર ક્લિક કરીશું, અહીંયા ટેક્સ્ટ ઉપર ઓકે કરીશું। જેના બી લગ્ન છે તેના પરિવારનું નામ લખી લઈશું। તો અહીંયા લખી લઈશું ખેમણિયા ફેમિલી સેલિબ્રેટ। ये मित्रों कलर ऊपर ओके करशू, कलर पिंक सेलेक्ट कर लीजो। कलर ने पिंक करवा माटे यहाँ गोल सर्कल ऊपर ओके करशू, कलर सेट कर लीशू आ रीते। नेक्स्ट ऊपर ओके कर दीशू। एडजस्ट कर लीशू आपणे तमारी रीते, तमारे जेम एडजस्ट करवा कर लीजो। हूँ एडजस्ट कर लऊं छूं। यहाँ पर ओके करशू, डबल ए पर ओके करशू। अहींयाथी આપણે એક ફોન્ટ સેલેક્ટ કરીશું। ફોન્ટ ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા પર ઓકે કરવાનું રહેશે। અહીંયા ટી ઉપર ઓકે કરીને અહીંયા સેન્સ સેરિફ ઉપર ઓકે કરીને અહીંયા 3 નંબરનો ફોન્ટ છે તેને આપણે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે। તો હું ડાઉનલોડ કરી લઉં છું। અહીંયા આના ઉપર ઓકે કરીને જે પહેલા નંબરના ફોન્ટ ઉપર ઓકે કરી દઈશું। હવે મિત્રો આપણે इन એનિમેશનમાં આપણે જે અહીંયા નીચે સ્ક્રોલ કરશું, અહીંયા સ્કેલ ડાઉન રાખીશું, અહીંયા 0.5 કરી લઈશું। અને નીચે સ્ક્રોલ કરશું, આઉટ એનિમેશનમાં આપણે ફેડ રાખી લઈશું। અહીંયા પર થ્રી ડોટ ઉપર કરીશું, અહીંયાથી ડુપ્લિકેટ કરી લઈશું। હવે મિત્રો અહીંયા કીબોર્ડ ઉપર ઓકે કરીશું અને ના કાઢી દઈશું આને। तो यहाँ टाइप कर लीशू वेडिंग ऑफ हिज सन। कोई छोकरा लगेलो हो तो वेडिंग ऑफ हिज सन लखी सको छो, छोकरी लगन हो तो वेडिंग ऑफ हिज डॉटर लखी सको छो। यहाँ डबल ए पर ओके करशू, यहाँ बीजा नंबरनो फोन है ते सिलेक्ट कर लेशू तो कंईक આવી રીતે દેખાડવા મળશે। કંઈક આવી રીતે સેટ કરી લઈશું। હવે મિત્રો લેયર ઉપર ઓકે કરશું, અહીંયાથી સ્ટીકર ઉપર ઓકે કરીશું। તો મિત્રો અહીંયાથી આપણે એક સ્ટીકર ડાઉનલોડ કરવાનું છે। તો અહીંયા છે
એસિસ્ટર ઉપર ઓકે કરીશું. અહીંયા નીચે સ્ક્રોલ કરીશું. તો સ્ટીકર ઉપર ઓકે કરીશું. અહીંયા એ સાઈડમાં ઓકે કરીશું. ડેકોરેટિવ એના પર ઓકે કરીશું. અહીંયા નીચે સ્ક્રોલ કરીશું તો કંઈક આવી છે ડેકોરેટિવ. તો મિત્રો આના પર ઓકે કરીશું અને આ ડાઉનલોડ કરી લઈશું અહીંયાથી. તો મિત્રો અહીંયાથી આપણે જે છેલ્લા નંબરની પીએનજી બોર્ડર છે તે સિલેક્ટ કરી લઈશું. જે આનો કલર છે તે આપણે અહીંયા સેટિંગમાં ઓકે કરીશું. અહીંયા કલર પિંક ગોઠવી લઈશું. અહીંયા ઇન એનિમેશનમાં આપણે વાઇપ રાઇટ રાખીશું અને 1.5 સિલેક્ટ કરી લઈશું. અહીંયા આઉટ એનિમેશનમાં વાઇપ લેફ્ટ 1.5 સિલેક્ટ કરી લઈશું. અહીંયા તીર પર અહીંયા ડુપ્લિકેટ કરી લઈશું અને ઉપર લઈ લઈશું અને અહીંયાથી આવી રીતે રોટેટ કરી લઈશું. તો મિત્રો આપણો એક સ્ટેપ તૈયાર થઈ ગયું છે. એ લેયર ઉપર કરીશું, મીડિયા ઉપર કરીશું, જે આપણે વિડીયો ડાઉનલોડ કર્યા છે તે લઈ લઈશું. વિડીયોને કંઈક આવી રીતે સેટ કરી લઈશું આપણે. કંઈક આટલા સુધી આવવા જઈશું અને આ જે આ લેટર છે તેને અહીંયા ડુપ્લિકેટ કરી લઈશું અને આવી રીતે સ્ક્રોલ કરી લઈશું. કંઈક આ ફોટો આપણે આટલે આવી જશે તો લેટરને આટલા સુધી લઈ જઈશું. એ નીચે સેટ કરી લઈશું. કીબોર્ડ ઉપર ઓકે કરીશું. ત્યાંથી વરરાજાનું નામ લખી લઈશું. ત્યારે કરીશું સિદ્ધાર્થ ખેમાણીયા. એની લેન્થને વિડીયો છે ત્યાં સુધી ખેંચી લઈશું અને વિડીયો ઉપર ઓકે કરીશું. અહીંયા આઉટ એનિમેશનમાં ફેડ આપી દઈશું. એ લેયર પર કરીશું, મીડિયા પર કરીશું, ત્યાંથી આપણે બીજો વિડીયો લઈ લઈશું. આ વિડીયોને બી અહીંયાથી આપણે સેટ કરી લઈશું કંઈક આવી રીતે. અહીંયાથી કોપી કરી લઈશું. અહીંયાથી ડુપ્લિકેટ કરી લઈશું અને લેન્થને અહીંયા પર લાવી દઈશું. વિડીયો પ્રમાણે એને ગોઠવી દઈશું. આના ઉપર કરીશું, કીબોર્ડ ઉપર કરીશું, અહીંયાથી નામ ચેન્જ કરી લઈશું. શિલ્પા ખેમાણીયા. यहाँ पर ओके કરીશું અને આ ડુપ્લિકેટ કરી લઈશું. કીબોર્ડ ઉપર ઓકે કરીશું. અહીંયા વેડિંગ લખી દઈશું. આવી રીતે સેટ કરી લઈશું. અહીંયા ડુપ્લિકેટ કરી લઈશું. અહીંયાથી તારીખ લખીશું 17 એપ્રિલ
2022 અહીંયા એડ્રેસ બી લખી લઈશું. એક આવી રીતે સેટ કરી લઈશું. એ પર ઓકે કરીશું. અહીંયાથી બીજા નંબરનો ફોન છે તે સેટ કરી લઈશું. તો કંઈક આવી રીતે દેખાવા મળશે. અમે તો અહીંયા લાઈનને ડુપ્લિકેટ કરી લઈશું. અહીંયા સ્ક્રોલ કરી લઈશું. એક આવી રીતે સેટ કરી લઈશું. અહીંયા ફરીવાર ડુપ્લિકેટ કરી લઈશું અને આ ઉપર લઈ જઈશું. અહીંયા રોટેટ કરી દઈશું. ये लेयर पर करશું, મીડિયા પર કરશું. અહીંયાથી આપણે એક પીએનજી લઈ લઈશું. મિત્રો પીએનજી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા એનિમેશનની અંદર સ્લાઇડ ડાઉન આવી રીતે રાખી લઈશું. જે વેડિંગ વાળું છે તે ડુપ્લિકેટ કરી લઈશું. અહીંયા સેટ કરી લઈશું. આના પર ઓકે કરીશું. અહીંયા લખી લઈશું સિદ્ધાર્થ એન્ડ શિલ્પા. એ ફરીવાર ડુપ્લિકેટ કરી લઈશું. અહીંયા ડેટ લખી લઈશું 17 એપ્રિલ 2022. એ પૂરો કરીને ફોન્ટ બીજા નંબરનો સિલેક્ટ કરી લઈશું. હવે મિત્રો અહીંયા સેટિંગ ઉપર ઓકે કરીશું. અહીંયા વિડીયો ઉપર ઓકે કરીશું. અને અહીંયા જે આ વિડીયો ફેડ આઉટ વાળું ચાલુ કરી દઈશું. તો મિત્રો હવે આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયાથી વિડીયોને એક્સપોર્ટ કરી લઈશું. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.